નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર આપણે જે સોર્ટિંગ ટેકનિક્સ જોઈ, બરાબર, વ્યવસ્થિત સોર્ટિંગ કરીને ડેટા લાવ્યો। હવે મારે એ ડેટાને સર્ચ કરવો હોય તો સર્ચ કઈ રીતના થશે ડેટા સ્ટ્રક્ચરની અંદર? તો એના માટે તમારે ડેટા સ્ટ્રક્ચરમાં સર્ચિંગની પણ ટેકનિક્સ મૂકવામાં આવી કે મારો જે સોર્ટિંગ કરેલો ડેટા છે અથવા કોઈ ફાઇલ્સ કે કાંઈ પડેલું છે એને મારે સર્ચ કરવી હોય તો કેટલી રીતે સર્ચ થઈ શકે, બરાબર, યુઝિંગ ડેટા સ્ટ્રક્ચરમાં આ વસ્તુ છે। આપણે જોઈએ કે જનરલી એની 3 ટેકનિક્સ છે। એક તો ઇન્ડેક્સ સર્ચિંગ, સેકન્ડ આવે છે સિક્વન્શિયલ અને લિનિયર સર્ચિંગ, અને ત્રીજું આવે છે બાઇનરી સર્ચિંગ। ઇન્ડેક્સ સર્ચિંગમાં જનરલ ઓવરવ્યૂ આપી દઉં કે આપણે જનરલી કોઈક ફાઇલ કે કાંઈ હોય ને એની એક ઇન્ડેક્સ વેલ્યુ જનરેટ થઈને એની ઉપરથી હું સર્ચિંગ કરું। સેકન્ડ આવે છે સિક્વન્શિયલ અને લિનિયર સર્ચિંગ, 1 by 1 હું પેજ મારા જોતો જાઉં, ડેટા જોતો જાઉં અને સર્ચ કરતો જાઉં। ત્રીજું આવે છે બાઇનરી સર્ચ કે મારી જે ફાઇલ્સ કે કાંઈ છે ડેટા એની હું બાઇનરી ઉપરથી હું મારું સર્ચિંગ કરીને મારો ડેટા સર્ચ કરું તો એ બાઇનરી સર્ચ કહેવાશે। આગળના વિડીયોની અંદર આ 3 સર્ચિંગ ટેકનિક્સ છે એ ડિટેલની અંદર જોશું, પણ જનરલી આ 3 ટેકનિક્સ આવે છે, ઇન્ડેક્સ, સિક્વન્શિયલ અને બાઇનરી સર્ચિંગ। જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો। તમને કંઈ ક્વેરી કે કંઈ ક્વેશ્ચન્સ હોય તો તમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।